હેલો ફ્રેન્ડ્સ, સોડા કે ઇનોના ઉપયોગ વગર રૂ જેવી પોચી, જાળીદાર અને સફેદ ઇડલી બનાવવાની રીત. શું તમે પણ ઇડલી બનાવવા માટે સોડા કે ઇનોનો ઉપયોગ કરો છો? તમારી ઇડલી પણ રૂ જેવી પોચી બનવાને બદલે કઠણ થઈ જાય છે અથવા તો તે ફૂલતી નથી? તો આ વિડીયોમાં હું શેર કરીશ પરફેક્ટ ઇડલી બનાવવાની એવી સિક્રેટ ટિપ્સ કે જેનાથી તમારી ઇડલી સોડા કે ઇનો નાખ્યા વગર પણ જાળીદાર અને સોફ્ટ બનશે અને ટેસ્ટી તો ખરી જ. દરેક વખતે ઇડલી પરફેક્ટ જ બનશે. ચોક્કસ માપ સાથે કઈ રીતે બેટર બનાવવું, કઈ રીતે ઇડલી બનાવવી, એ બધું જ એક જ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. ઇડલી બનાવવા માટે ઇડલી રાઈસ લીધા છે. ઘણાને પ્રશ્ન થશે કે શું ઉકળા ચોખામાંથી કે પાર બોઇલ્ડ રાઈસમાંથી ઇડલી ન બનાવી શકાય? તો એના પ્રશ્નોનો જવાબ આ વિડીયોમાં ચોક્કસ મળશે. જે 1 કપ એટલે કે 4 નાની વાટકી, જે વાટકીનું માપ લઈએ એ વાટકી, જેને સારી રીતે ધોઈ અને ઓછામાં ઓછા 6 થી 7 કલાક પલાળવા. અડદની દાળને બદલે આખા અડદ લીધા છે, જે 1/4 કપ એટલે કે વાટકીનું માપ લઈએ તો 1 વાટકી, એટલે અહીં માપ થયું 4 વાટકી ચોખા અને 1 વાટકી આખા અડદ અને 10 થી 12 જેટલા મેથીના દાણા, જેને સારી રીતે ધોઈ અને પલાળી લઈએ, જે ઓછામાં ઓછા 3 થી 4 કલાક પલાળીએ. સોડા વગર ઇડલી બનાવવાનું રહસ્ય છુપાયેલું છે તેની દાળમાં. મેં અહીં અડદની દાળને બદલે આખા અડદ લીધા છે. આખા અડદ વાપરવાથી કુદરતી રીતે જ બેટરને સ્ટ્રેન્થ મળે છે અને ઇડલી રૂ જેવી હલકી અને સફેદ બને છે. આખા અડદ લીધા છે એટલે અહીં ચોખાનું માપ 4 ગણું રાખ્યું છે, જેથી આખા અડદમાં ચીકાશ વધારે હોય છે, એટલે ઇડલી છે એ ટેસ્ટી પણ લાગે છે અને રિઝલ્ટ પણ સારું આવે છે. અને 1 વાટકી પૌવા અને આપણે પલાળી રાખશું પીસવાના 10 મિનિટ પહેલાં. ગરમીના દિવસોમાં જો અડદની દાળને વધારે સમય સુધી પલાળશું તો એમાંથી સ્મેલ આવશે, એટલે 3-4 કલાકથી વધારે પલાળવી નહીં. ચોખા અને અડદ બંને સારી રીતે પલળી ગયા છે. હવે એક મિક્સર જારમાં આપણે થોડા ચોખા લઈ લઈશું પાણી નિતારીને, અને જે પૌવા છે એ આપણે ચોખાની સાથે એડ કરશું અને જરૂર મુજબ જ પાણી નાખશું, વધારે પડતું પાણી એડ કરશું નહીં. અને ચોખાને અહીં આપણે આ રીતે દરદરા પીસવાના છે. થોડુંક બેટર કરકરું લાગશે, વધારે પડતું દરદરું રાખવાનું નથી. અને એ જ રીતે આપણે બધા ચોખાને પીસી લઈશું. દાળ પીસવાની રીત અહીં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે દાળને આપણે એકદમ જ લીસી પીસવાની છે અને દાળ પીસવા માટે આપણે ઉપયોગ કરશું ઠંડુ પાણી. અને ધ્યાન રાખીએ કે દાળ પીસતી વખતે ગરમ ન થઈ જાય. દાળ સારી રીતે પીસાશે એટલે સફેદ કલરની અને ફૂલીને હલકી થઈ જશે. આ રીતે જો પાણીમાં આપણે ડ્રોપ નાખશું તો એ પાણી ઉપર તરશે. ઠંડુ પાણી દાળના પ્રોટીનને સ્થિર રાખે છે, જે દાળમાં જરૂરી ચીકાશ અને ફ્લફીનેસ જળવાઈ રહે છે, અને આનાથી ઇડલી કે ઢોસાનું ખીરું છે સરસ ફૂલે પણ છે. અને દાળ કે ચોખા પીસતી વખતે આપણે એની કન્સિસ્ટન્સી છે એ રિબિનની જેમ નીચે પડે એવી જ રાખવાની છે. વધારે પડતે લિક્વિડ ન થાય એનું ધ્યાન રાખશું. પરંપરાગત રીત છે હાથ વડે આપણે એક જ દિશામાં 3 થી 4 મિનિટ માટે ફેટી લેશું. વિસ્કરથી ફેટીએ તો પણ રિઝલ્ટ તો મળશે જ. અને બેટરને 9 થી 10 કલાક માટે કોઈ હૂંફાળી જગ્યા ઉપર ઢાંકીને રાખી દઈશું તો સરસ આથો અહીં આવી જશે. ઠંડીમાં આથો લાવવા માટે વધારે સમય સુધી રાખવું. બેટરમાં થોડુંક મીઠું એડ કર્યું છે, સ્કીપ પણ કરી શકાય. હવે ઇડલીના મોલ્ડને આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. પેનમાં પાણી ગરમ થઈ જાય એટલે આપણે એ મોલ્ડને 2 મિનિટ માટે વરાળમાં ગરમ થવા માટે ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ઇડલી માટેનું બેટર છે એ જો થોડું ઘટ લાગતું હોય તો થોડું પાણી એડ કરી અને આમ રિબિન પડે એ રીતની કન્સિસ્ટન્સી રાખશું. અહીં બેટરને વધારે પડતું ફેટશું નહીં, બસ પાણી સારી રીતે મિક્સ થઈ જાય એટલું જ મિક્સ કરવાનું છે. અને 2 મિનિટ પછી એ ગરમ મોલ્ડમાં જ આપણે ઇડલીનું બેટર છે એ પાથરશું. અને 10 મિનિટ માટે આપણે ઇડલીને વરાળમાં ચડવા દેવાની. 10 મિનિટથી વધારે સમય સુધી આપણે ઇડલીને ચડવા નહીં દઈએ, નહીં તો એનું ઉપરનું પડ છે એ થોડુંક કડક થઈ જશે. તો અહીં ઇડલી કોઈ પણ સોડા કે ઇનો વગર ખૂબ જ સરસ સોફ્ટ જાળીદાર બની છે. હવે ઉકળા ચોખા વાપરીએ તો જ્યારે ઇડલી ઠંડી થાય છે ત્યારે ઉપરનું પડ એનું કડક થઈ જાય છે. જ્યારે ઇડલી રાઈસ વાપરશું તો ઠંડી થયા પછી પણ ઇડલીનું ટેક્સચર આ જ રહેશે. એના માટે ઉકળા ચોખા કરતાં ઇડલી રાઈસ વાપરવા એ ઇડલી માટે બેસ્ટ છે. આ રીતે ઇડલી બનાવશો તો 100% હંમેશા પરફેક્ટ જ બનશે. રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.